फ्रेंड्स, प्रवीणा आहिर किचन यूट्यूब चेनल में आपનું સ્વાગત છે। जय श्री कृष्ण। मित्र, આજે આપણે બનાવીએ છીએ મગની દાળના નમક પારા। અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો બનાવીએ મગની દાળના નમક પારા। મિત્ર, મગની દાળના કાજુ નમક પારા બનાવવા માટે મેં આ મગની દાળ લીધેલી છે। આ મગની દાળ ફોતરી વગરની લેવાની છે। આ મેં મગની દાળને 3 થી 4 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધેલી હતી। એકદમ સરસ થઈ ગઈ છે। આવી રીતે ભાંગી એટલે ભાંગી જાય એવી સરસ પલળી જવી જોઈએ। અને હવે મિત્ર આપણે આને મિક્સરની જારમાં ક્રશ કરી લેશું। તો મિત્ર, આ મેં વચ્ચેની મિક્સરની જાર લીધેલી છે, એમાં આપણે આ મગની દાળને જવા દેશું। થોડુંક પાણી હોય એ રાખી દેવાનું, વધારે પાણી નથી રાખવાનું। અને આપણે આને દરદરી વાટવાની છે। આ 2 ઇંચ જેટલા આદુનો ટુકડો લીધેલો છે। 2 આ સુરતી મરચી લીધેલી છે, થોડીક તીખી હોય છે વધારે, એટલે આપણે આ 2 નાની નાની લીધેલી છે। અને 2 ચમચી જેટલું પાણી આપણે જવા દેશું। અને હવે આપણે આને વાટી લેવાની છે, દરદરી વાટવાની છે। તો મિત્ર, મેં આવી રીતે સરસ દરદરી આપણે મિક્સરમાં ક્રશ કરી લીધેલી છે। આવી રીતે સરસ થઈ જવી જોઈએ, એકદમ ઝીણી નથી વાટવાની, આવી દરદરી રાખવાની છે। તો હવે આપણે આને કોઈ પણ મોટા વાસણમાં લઈ લેશું। તો મિત્ર, આવી રીતે સરસ મેં મોટા વાસણમાં લઈ લીધેલું છે। હવે મિત્ર આપણે આમાં મસાલો જવા દેશું। તો મિત્ર, મેં આ 1 ચમચી જેટલા અજમા લીધેલા છે। અજમાનો ટેસ્ટ બહુ સરસ આવશે આપણા કાજુ નમક પારામાં। આવી રીતે હાથેથી મસળીને એમાં જવા દેશું। થોડો કલર માટે આપણે 2 ચૂટકી જેટલી હળદર જવા દેશું। અડધી ચમચી શેકેલા જીરાના પાવડરને જવા દેશું। સ્વાદ પ્રમાણે નમકને જવા દેશું। અને આ 1.5 ચમચી જેટલું ઘી લીધેલું છે। આ દેશી ઘી લીધેલું છે। આની જગ્યાએ તમે તેલ પણ નાખી શકો છો, આપણે મોણ માટે ઘી નાખેલું છે। ને હવે બધું સરસ મિક્સ કરી દેવાનું છે આવી રીતે। મિત્ર, મગની દાળનો કોઈ પણ નાસ્તો હોય એ ખૂબ હેલ્ધી હોય છે। અને એ પણ આપણે આની સાથે ઘઉંનો લોટ નાખવાના છીએ, એટલે એકદમ સરસ હેલ્ધીમાં હેલ્ધી થઈ જશે। તો આવી રીતે સરસ બધું મિક્સ કરી લીધેલું છે। હવે આપણે આ ઘઉંનો લોટ આમાં જવા દેશું। આ 1 કપ મેં મગની દાળ લીધેલી હતી અને એની સામે 1 કપ ઘઉંનો જે ઝીણો લોટ આવે છે એ જ લીધેલો છે। આપણે જોઈએ એ પ્રમાણે જ આપણે આમાં લોટને નાખવાનો છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો। અને આ ઘઉંના લોટની જગ્યાએ તમે મેંદાનો લોટ પણ નાખી શકો છો, પણ ઘઉંનો લોટ નાખી એટલે વધારે હેલ્ધી બની જાય છે। તો આવી રીતે લોટ જોઈએ એવી રીતે નાખતું જવાનું અને આપણે આ લોટને બાંધી લેવાનો છે। તો આવી રીતે મેં મિત્ર કડક લોટ બાંધી લીધેલો છે, થોડોક કડક રાખવાનો છે આપણે આ લોટને। આમાં મેં ઘઉંના લોટના 1/4 કપનો ઉપયોગ કર્યો છે। 1/4 કપ આપણે ઘઉંનો લોટ જોયો છે આવી રીતે ટાઈટ લોટ બાંધવા માટે। હવે આપણે આ લોટને તેલવાળો કરી લેશું। તો આવી રીતે હવે આપણે તેલવાળો કરી લેવાનો છે। તો મિત્ર, આવી રીતે મેં તેલવાળો લોટ કરી લીધેલો છે। હવે આપણે આના 4 ભાગ કરવાના છે। આવી રીતે 4 ભાગ કરી લેશું। હવે મિત્ર આપણે આ 4 ભાગની 4 રોટલી બનાવવાની છે। તો હવે આપણે આને 4 રોટલી બનાવી લેશું। તો મિત્ર, આવી રીતે હવે મેં કોઈ પણ આપણે પાટલી લઈ લેવાની છે, એની ઉપર આવી રીતે ગોળ લુઓ કરી લેવાનો છે। હવે આપણે આની
રોટલી બનાવવાની છે। જેવી રીતે રોટલી બનાવી એવી રીતે બનાવવાનું છે અને વધારે થોડીક આપણે જાડું રાખવાનું છે, એકદમ આછી નથી કરી નાખવાની। તો આવી રીતે આપણે હવે રોટલી બનાવી લેશું। તો મિત્રો આટલી આપણે જાડી રાખવાની છે, એકદમ વધારે પતલી નથી કરી નાખવાની। તો આવી રીતે આપણે 4 રોટલી બનાવી લેશું। તો મિત્રો આવી રીતે મેં 4 રોટલી તૈયાર કરી લીધેલી છે। હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું। હવે મિત્રો આપણે રોટલી ઉપર લગાવવાનું આ ઘી લીધેલું છે, આપણે હવે સ્લરી તૈયાર કરવાની છે। તો આ મેં દેશી ઘી લીધેલું છે ને એમાં મેંદાનો લોટ નાખું છું। મેંદાના લોટની જગ્યાએ કોર્નફ્લોર પણ તમે વાપરી શકો છો। આવી રીતે મિક્સ કરી દેવાનું છે। તો મિત્રો આવી રીતે આપણે સ્લરી તૈયાર કરી લીધેલી છે। હવે મિત્રો આપણે આ રોટલી રાખેલી છે એની ઉપર આપણે સ્લરી લગાવવાનું છે। આવી રીતે હાથેથી લગાવો તો પણ ચાલે અને બ્રશથી લગાવો તો પણ ચાલે। આવી રીતે લગાવી લેવાનું છે, બધું સારી રીતે લગાવી લેવાનું છે। આપણે આ 4 રોટલીનું બનાવીએ છીએ કાજુ નમક પારા। તમે 2 રોટલીના પણ બનાવી શકો છો, પણ તેમાં એટલા બધા પાર્ટ નથી પડતા। 4 રોટલીના એકદમ સરસ પાર્ટ અલગ થઈ જાય છે। હવે એની ઉપર આપણે એક રોટલી રાખી દઈશું। હવે એની ઉપર પણ આપણે લગાવેલું છે એવી રીતે લગાવી લેવાનું છે। આવી રીતે લગાવી લેવાનું છે। તો આવી રીતે આપણે 4 રોટલીમાં લગાવી લેશું। તો મિત્રો આવી રીતે મેં 4 રોટલીને આપણે સ્લરી લગાવી લીધેલું છે। હવે આપણે થોડું આવી રીતે વેલણની મદદથી વણી લેવાનું છે। આવી રીતે આપણે સરસ બધે વેલણ ફેરવી લેવાનું છે। તો મિત્રો આવી રીતે સરસ મેં વેલણને ફેરવી લીધેલું છે। પછી આ આપણે કોઈ પણ દવાની બોટલ હોય એમાં જે ઢાંકણ આવે એ ઢાંકણથી આપણે આ કાજુ નમક પારા પાડવાના છે। તો હવે આપણે આનાથી નમક પારા આપણે પાડીશું। તો થોડું પહેલાં આવી રીતે કાઢી લેશું। આપણે વજન દઈને પાડવાના છે જેથી તેલમાં જાય ત્યારે ખુલ્લી ન જાય, એવી રીતે આપણે આવી રીતે બધા પાડી લેવાના છે। તો આવી રીતે આપણે બધા કાજુ નમક પારા પાડી લેવાના છે। થોડોક વજન દેવાનો આવી રીતે। તો આવી રીતે આપણે બધા પાડી લેશું। મિત્રો આવી રીતે મેં કાજુ નમક પારા બનાવી લીધેલા છે અને હવે આપણે આ જે લોટ વધેલો છે એને પણ આપણે બીજી રીતે બનાવવાના છીએ, પણ અત્યારે એને સાઈડ ઉપર
રાખી દઈશું અને આપણે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે। તો મિત્રો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે। આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ નમક કાજુ પારાને તળવાના છે। આવી રીતે બધા આપણે જેટલા આવે એટલા તળી લેવાના છે। તો હવે આવી રીતે આપણે બધા તળી લેશું। તો મિત્રો આવી રીતે મેં બધા જ આપણા કાજુ નમક પારાને જવા દીધેલા છે। આપણે 2 જ મિનિટ થાય આને તળાતા વાર લાગે, પછી આપણે આ બ્રાઉન ઉપર થાય એટલે આપણે આને લઈ લેવાના હોય ત્યાં સુધી આપણે આવી રીતે બધા નમક પારાને ફેરવી લેશું। તો આવી રીતે 1 જ મિનિટ માટે આપણે થવા દેશું। તો મિત્રો આવી રીતે સરસ આપણા નમક કાજુ પારા તળાઈ ગયા છે। હવે આપણે આને કાઢી લેશું અને હવે આપણે બીજી રીતે જે બનાવવાના છે એ બનાવી લેશું। તો મિત્રો હવે આ વધેલા લોટના આપણે નમક પારા આવી રીતે બનાવવાના છે। આ રોલ બનાવી લીધેલો છે। હવે આપણે એક પ્લેટ લીધેલી છે અને આ કાતર લીધેલી છે। કાતરથી આપણે આ લંબાઈમાં આવી રીતે કાપી લેવાના છે બધા નમક પારાને। આ પણ એકદમ સરસ થશે। આવી રીતે આપણે બધા કટ કરી લેવાના છે। આના પણ બધા સ્ટેપ અલગ પડી જશે, એટલા મસ્ત આ પણ નમક પારા બને છે। તો આવી રીતે આપણે બધા કટ કરી લેશું। તો મિત્ર મેં આવી રીતે બધા કટ કરી લીધેલા છે અને આપણું તેલ પણ હજી ગરમ જ છે। તો હવે આપણે એમાં બધા નમક પારાને જવા દેશું। મિત્ર આ નાસ્તો ખૂબ હેલ્ધી છે, મગની દાળના બનાવેલા છે એટલે। હવે એને પણ આવી રીતે તળી લેવાના છે। તો મિત્રો આપણા આ નમક પારા પણ સરસ તળાઈ ગયા છે। હવે આપણે આને પણ કાઢી લેશું અને હવે મિત્રો આપણે આ નમક પારા માટેનો મસાલો તૈયાર કરી લેશું। તો મિત્ર નમક પારા માટે મસાલો હવે તૈયાર કરી લેશું। તો આ મેં અડધી ચમચી જેટલું સંચળ પાવડર લીધેલું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર લીધેલું છે, અડધી ચમચી ફુદીનાનો પાવડર લીધેલો છે, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર લીધેલો છે। હવે બધાને સારી રીતે મિક્સ કરી દેવાનું છે। આ મસાલો ઉપર સ્પ્રિંકલ કરીને આપણા નમક પારા ખૂબ સરસ ટેસ્ટ આવે છે। તો આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। અને મિત્ર આપણે હવે આમાં થોડો ખાટો ટેસ્ટ જોતો હોય તો આપણે ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર પણ નાખી શકીએ છીએ। હું અહીંયા આમચૂર પાવડર નાખું છું અડધી ચમચી જેટલો। એ સારી રીતે બધું મિક્સ કરી હવે આપણે મસાલો સ્પ્રિંકલ કરી લેશું। તો મિત્ર આપણે આ કાજુ નમક પારાને આમાં એક મોટી ડીશમાં લઈ લેવાના છે। આવી રીતે એકદમ મસ્ત। હવે આપણે આમાં મસાલો સ્પ્રિંકલ કરી લેશું। હાથેથી કરશો તો વધારે સારું। આવી રીતે મિક્સ કરી લેવાનું છે। હવે આપણે હાથેથી આવી રીતે કરી લેશું। આવી રીતે મસાલો છાંટીને તમે ખાઓ તો એકદમ મસ્ત આનો ટેસ્ટ આવે છે। તો આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે। આને તમે નાના બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો। આવી રીતે સરસ મસાલો મિક્સ કરી લીધેલો છે। હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું। તો મિત્રો તૈયાર છે આપણા મગની દાળના કાજુ નમક પારા।
તો મિત્ર આ કાજુ નમક પારાની રેસીપી તમને કેવી લાગે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.